નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ. મહેસાણા ખેરાલુ અને કડી મામલતદારને ભીમ આર્મી ભારત એકતા મિશનના લેટરપેડ પર ભીમ આર્મી દ્વારા આવેદનપત્ર અપાયું. મળતી માહિતી પ્રમાણે હાલમાં દેશના જુદા જુદા રાજ્યોમાં જે ઓબીસી, એસસી, એસટી તેમજ માઇનોરિટી સમાજના લોકો પર જે હુમલાઓ અને અત્યાચારો થઈ રહ્યા છે તેના વિરોધમાં આજે કડીમાં ભીમ આર્મી અધ્યક્ષ ગુજરાત રાજ્ય દેવેન્દર મકવાણા તેમજ ધર્મસિંહ જાદવ, સામાજિક એકતા મિશન અધ્યક્ષ તેમજ તેમની ટીમના લોકો સાથે મળી તેમજ ખેરાલુમાં પણ ભીમ આર્મીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં ખાસ કરીને મણિપુરમાં થયેલા અત્યાચાર, જેમાં 3 સ્ત્રીઓને નગ્ન કરી સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં 21, 42 અને 52 વર્ષીય મહિલાઓ હતી, જેમાં 21 વર્ષીય યુવતી પર નરાધમો દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો એ કેટલા અંશે યોગ્ય છે અને ગુજરાતમાં બનેલો સુરેન્દ્રનગરમાં 2 સગા ભાઈઓની જમીન બાબતે થયે હત્યા અને અમદાવાદ નરોડાની બનેલી હત્યાવિત બળાત્કારની ઘટનાને પગલે ભીમ આર્મી આક્રોશ સાથે આવેદનપત્ર આપી આગામી દિવસોમાં આવી ઘટનાઓ ના બને તેવી તકેદારીના ભાગરૂપે સત્તામાં બેસેલા સત્તાધીશો તેમજ સરકારી કર્મીઓ કડક પગલાં ભરે તેવી માંગ સાથે ભીમ આર્મી એકતા મિશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના કડી તાલુકા અને ખેરાલુ તાલુકામાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મણિપુરની અંદર જે ઘટના બની મહિલાઓ સાથે, મહિલાઓને નિરસ્ત્ર કરી અને પરેડ કરાવી બળાત્કાર કરી એમની હત્યા કરવામાં આવી એના અનુસંધાનમાં નરોડાની અંદર વાલ્મીકી સમાજની 2 સફાઈ કર્મચારીની હત્યા કરવામાં આવી એના અનુસંધાનમાં શમઢિયાળાની અંદર જમીન માટે 2 ભાઈઓની હત્યા કરવામાં આવી એના અનુસંધાનમાં અને મલેકપુરના ખેરાલુ તાલુકાના મલેકપુર ગામની અંદર જે વિષ્ણુભાઈ શેનમાની જે મેટર ચાલી એના અનુસંધાનની અંદર આજે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્ર મકવાણા, મહેસાણા જિલ્લા અધ્યક્ષ વિનોદભાઈ જાદવ, મહેસાણા ઉપાધ્યક્ષ હરેશભાઈ ચાણસોલ અને ખેરાલુ તાલુકા મહામંત્રી એવા વિષ્ણુભાઈ ઢોલી એ આવેદનપત્ર આપી અને સરકારને ખુલ્લી ચેતવણી આપી કે જે આ ઘટનાઓની અંદર સરકારશ્રી કાયદેસર એક્શન નહીં લે તો આવનારા દિવસોમાં ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાતની અંદર એક મહા આંદોલન કરશે અને એની અંદર કંઈ પણ થશે એની ટોટલી જવાબદારી સરકારશ્રીની રહેશે. જય ભીમ. તાલુકામાં મામલતદાર સાહેબની તારીખ 26/6/2023ના રોજ બુધવારના દિવસે આવેદનપત્ર આપવાના આવ્યું છે કે અમદાવાદની ઘટના બનાવશું, સામઠીની બનાવ, બસ મણિપુરની બનાવ ઘટના ના બને અને એ હત્યાચારો ઉપર કડકમાં કડક સજા થાય એના વિરુદ્ધ આજે ભીમ આર્મી દ્વારા ખેરાલુ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કડીમાં પણ મહેસાણા જિલ્લા ભીમ આર્મી અધ્યક્ષથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આવા આવેદનપત્ર આપીએ છીએ તે સરકાર તરત આરોપીઓ દ્વારા પગલો ભરે. જય ભીમ. નમો બુદ્ધાય.